नमस्कार, मंतव्य न्यूज साथे हूं छू देवल। वाइब्रंट गुजरात ग्लोबल समिट ने 20 वर्ष पूर्ण थया छे। आ बे दायकाओं में पीएम मोदी ना दूरंदेशी नेतृत्व हेठ आ समिट देश ना अन्य राज्यों तेमज विश्व माटे पथ प्रदर्शक बनी छे। वाइब्रंट गुजरात समिट आइडिया इमेजिनेशन अने इम्प्लिमेंटेशन एटले के विचार कल्पना अने अमलीकरण ना मूल तत्वों आधारित एक संस्था तरीके उभरी छे। वाइब्रंट गुजरात 20 वर्ष की उजवणी पछी गुजरात मुख्यमंत्री भूपेन्द्र पटेल नेतृत्व में 6 ऑक्टोबर 2023 रोज नवी दिल्ली खाते कर्टेन रेजर कार्यक्रम आयोजन कर आज मुद्दे चर्चा कर सीधो संवाद में जेन शीर्षक है वाइब्रंट विश्लेषण। चर्चा की अंदर भारतीय जनता पार्टी में जोड़ाया शैलेशभाई परमार, कांग्रेस में जोड़ाया परागभाई पंचाल, विश्लेषक जोड़ाया सिद्धार्थभाई भट्ट और मंतव्य न्यूज एसोसिएट एडिटर प्रफुल्लभाई त्रिवेदी। प्रफुल्ल सर, सौ प्रथम आपनी पास आवा मांगीश। वाइब्रंट समिट 2024 राज्य में योजना है, तैयारी शुरू थी चुकी है, शू कहो? देवल, ते कहू रीते वाइब्रंट है ये अत्यारे गुजरात ने एक ओळख बनी गई है, एक अत्यंत औद्योगिक दृष्टि आर्थिक दृष्टि महत्व कार्यक्रम बनी गयो। लगभग जान्युआरी 2024 में आ 10मी समिट योजानार छे, जेनी पूर्वभूमिका तैयार करवा माटे आवतीकाल तारीख 6 ऑक्टोबरे भूपेन्द्रभाई पटेल दिल्लीनी अंदर अग्रगण्य उद्योगपतिओ साथे एक मीटिंग योजवाना छे, जेनुं स्वागत प्रवचन जाणीता उद्योगपति गोयंकाजी करवाना छे। अने आमा त्यानो जे हेतु छे ए हेतु ए छे के विश्वभरना जुदा जुदा देशों ने अने त्याना औद्योगिक प्रतिनिधिओने आकर्षवानो अने राज्यनी अंदर अने देशनी अंदर एक औद्योगिक वातावरण उभुं करवानो आखो हेतु होय छे। भूपेन्द्रभाई जे संबोधन करवाना छे ए समये कनुभाई देसाई मंत्रीश्रीओ पैकी कनुभाई देसाई, बलवंतभाई राजपूत, बलवंतसिंह राजपूत, हर्ष संघवी, जगदीश विश्वकर्मा अने अन्य सचिवों हाजर रहना है। हवे जे वाइब्रंट नी शुरुआत छे 2003 मा ते समयना गुजरातना मुख्यमंत्री श्री नरेन्द्र भाई मोदीए करी हती, अने ए समय एक वातावरण एवं हतु के थोड़ू औद्योगिक रीते डोलायेलु वातावरण हतु। तेमनी अगाउनी सरकार केशुभाई वक्ते भूकंप आव्यो हतो, त्यारबाद गोधरा कांडना कारणे जे रमखाणो थया हता एने कारणे औद्योगिक वातावरण डोहलायेलो हतुं। ए दरमियान नरेन्द्र भाईना मननी अंदर एक विचार जलको अने एमणे एनो अमल पण शुरू कर्यो, अने 2003 मां ज्यारे पहली समिट मळी त्यारे ए टागोर हॉलथी चालू थई हती, अने त्यारबाद ज्यारे 9मी योजाई ने आ पहेलानी એમાં 135 દેશોના પ્રતિનિધિઓ હતા, એટલે તમે એમ કહી શકો કે 500-700 માણસથી જે શરૂ થયેલો કારવા હતો એ ક્યાં પહોંચ્યો, એમ 135 દેશોના પ્રતિનિધિઓ સુધી પહોંચ્યો। હવે આ સમિટની અંદર જુદા જુદા દેશોના અને દેશભરના જુદા જુદા રાજ્યોના ઉદ્યોગપતિઓ હાજર રહે છે, 3-4 દિવસ સુધી ઔદ્યોગિક પરિસંવાદો યોજાય છે, અને જે ઉદ્યોગને ગુજરાતમાં આવવાની ઈચ્છા હોય, પોતાનો ઉદ્યોગ સ્થાપવાની યોજના હોય, એ ઉદ્યોગો રાજ્ય સરકારના જે તે ડિપાર્ટમેન્ટ સાથે MOU કરે છે, અને આ સમિટ ચાલુ થવાના કારણે ગુજરાતે ઔદ્યોગિક ક્ષેત્રે જે હરણફાળ ભરી છે એમાં આ વાઇબ્રન્ટનો બહુ મોટો ફાળો છે। આજે તમે જુઓ કે ધોલેરા, સાણંદ, વડોદરાથી આગળ સુરત તરફનો એરિયા જે કંઈ ડેવલપમેન્ટ દેખાય છે ઔદ્યોગિક ડેવલપમેન્ટ, એમાં વાઇબ્રન્ટનો બહુ મોટો હિસ્સો છે। આજે તમે જુઓ સેમી કન્ડક્ટર જેવી મોટી મોટી કંપનીઓ અહીંયા આવી રહી છે, પછી ટ્રેનના ડબ્બા બનાવવાની, પ્લેનના સ્પેરપાર્ટ બનાવવાની, એટલે આ બધું જ જે છે એ આખું એક ઔદ્યોગિક વાતાવરણ જે ક્રિએટ થયું છે અને એને કારણે રોજગારીની તકો પણ વધી છે। એટલે જે ઔદ્યોગિક વાતાવરણ ઊભું કરવા માટે જે વૈચારિક આદાન પ્રદાન થાય છે આ સમિટ દરમિયાન, એને કારણે જે યુવા પેઢી છે એને પણ એક નવા નવા ઉદ્યોગો સ્થાપવાની, સ્ટાર્ટઅપ કરવાની, એના એક સંસ્કાર તરીકે એક બીજનું રોપણ થાય છે। એટલે આ સમિટ છે
એ રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે આર્થિક વિકાસ માટે ખૂબ જ મહત્વની પુરવાર થશે. અને છેલ્લા બે વર્ષ દરમિયાનમાં શું થયું કે કોરોનાના કારણે જે અગાઉ તૈયારીઓ થઈ ગઈ હતી અને મુલતવી રાખવી પડી હતી, એટલે આ વખતે થોડો ગેપ પડ્યો છે અને ગેપ પછી આ સમિટ મળી રહી છે, એટલે આ સમિટનું મહત્વ વિશેષ સ્તર છે અને તમામ દેશોના પ્રતિનિધિઓ આવશે. 2024માં ચૂંટણી પણ આવી જાય છે અને માનનીય વડાપ્રધાનશ્રી પોતે પણ આમાં રસ લઈ રહ્યા છે. હમણાં જ્યારે ગુજરાતનો પ્રવાસ કર્યો ત્યારે પણ એમણે વાયબ્રન્ટને યાદ કર્યું હતું, જેને કારણે આ વખતનું જે વાયબ્રન્ટ સમિટ યોજાશે એ ખૂબ તામઝામ અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રતિનિધિઓ ઉપસ્થિત રહે એ પ્રકારની યોજાશે એવું વાતાવરણ તૈયાર થઈ રહ્યું છે. ચોક્કસથી સર. શૈલેષભાઈ, તમારી પાસે આવવા માંગીશ. આ જે વાયબ્રન્ટ ગુજરાત યોજાવા જઈ રહ્યું છે તે કોરોના કાળ દરમિયાન મુલતવી રાખવામાં આવ્યું હતું અને હવે 2024ના પ્રારંભની અંદર યોજાવાનું છે, શું કહેશો આ અંગે? પ્રથમ તો મંતવ્ય ચેનલ અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે જે માટે ગુજરાત વાયબ્રન્ટ થયું છે, ગુજરાત ધબકતું થયું છે એ વિષયને આજે લીધો છે. હવે વાયબ્રન્ટ નામ જ આપણે બધાને ગોખાઈ ગયું છે. નરેન્દ્રભાઈ મોદી 2002 જે અને આવી અને સીધા 2003માં પહેલો વાયબ્રન્ટ થયો ત્યારે હમણાં વાત કરી સરજીએ કે 300 જ જેટલા લોકો ભેગા થયા હતા, એટલે કંપનીના લોકો અને ટાગોર હોલથી શરૂ થયું અને છેકે દિલ્હી સુધી વાયબ્રન્ટ. શૈલેષભાઈ, જો કે ઓછા લોકો ભેગા થયા હતા પરંતુ એમાં નોંધપાત્ર એ બાબત એ હતી કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી હાજર રહ્યા હતા. હા, એ તો જો મુકેશ અંબાણી અને અનિલ અંબાણી એ ગુજરાતના બંને ઉદ્યોગકારો છે, વેપારીઓ છે, એટલે એ હાજર થયા. એટલે આમ કહેવાય ને કે ભલે ઓછા હતા પણ આમ જેને કહેવાય કે વજનદાર ઉદ્યોગોના ક્રીમ ગણાય અને માંધાતાઓ ગણાય એ હાજર રહ્યા હતા. હવે મારે વાત કરવી છે અત્યારે જે ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હી ગયા છે અને આવતીકાલે જે કાંઈ દિલ્હી ખાતે ઉદ્યોગોને મળવાના છે અને હમણાં જે 20 વર્ષની ઉજવણી થઈ ને આદરણીય વૈશ્વિક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ જે સાયન્સ સિટીમાં જે 20 વર્ષની ઉજવણી કરી અને એના ઉજવણીના ભાગરૂપે અહીંયા જ્યારથી વાયબ્રન્ટ ગુજરાત ચાલુ થયું ત્યાર પછી દર 3 વર્ષે આપણે કરીએ છીએ પણ આજે 20 વર્ષ પૂરા થયા છે ને હવે જે જાન્યુઆરીમાં પાછું વાયબ્રન્ટ નવેસરથી ચાલુ થશે તો દરેક મંત્રીશ્રીઓ જતા હોય છે અને ઉદ્યોગો જે છે એને મળતા હોય છે અને એ ઉદ્યોગો અહીંયા આવતા આજે હું કહું છું ને 1,00,000 કરતા પણ વધારે ને 1 વર્ષની અંદર 25,000 જેટલી રોજગારી આપવાનું કામ આ વાયબ્રન્ટ ગુજરાતના કારણે થયું છે અને વાયબ્રન્ટ ગુજરાતના કારણે આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સાબિત કરાવી દીધું છે. એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી સાબિત થઈ ચૂક્યું છે કે બેસ્ટ ડેસ્ટિનેશન ઓફ બિઝનેસ એ ગુજરાત છે, એટલે ગુજરાત જે છે એ ઇન્વેસ્ટ માટે પણ એટલું જ સારું સ્થળ છે અને ઉદ્યોગ માટે પણ એટલું જ સારું સ્થળ છે. એ એન્જિનિયરિંગ ક્ષેત્ર હોય, એ આર્સેનલ જે મિત્તલ છે એનું ક્ષેત્ર હોય કે નિપલ સ્ટીલ હોય કે ઇન્ડસ્ટ્રિયલ ઇન્ડિયા છે એ હોય કે ફાર્માસ્યુટિકલ હોય કે ઓમની હોય કે કોઈ પણ ઉદ્યોગ હોય કે સાણંદમાં સ્થપાતા જુદા જુદા ઉદ્યોગો હોય, ઉદ્યોગોને અહીંયા આવવા માટેનો માર્ગ મોકળો કરે છે ને એના કારણે રાજકોટ, અંકલેશ્વર, સુરત અને અમદાવાદ અને જે કાંઈ આપણા વટવા સુધીના જે અને ઉત્તર ગુજરાતમાં ને સૌરાષ્ટ્રમાં જે ઉદ્યોગો આવ્યા છે એને વેગ કોઈ આપ્યો હોય તો એ સરકારે એમાં ભાગીદારી નોંધાવી છે. અને આપણે સૌ જાણીએ છીએ આપણો દેશ ખેતી પ્રધાન છે પરંતુ ઉદ્યોગો છે એ રોજગારી આપે છે, ખેતી પણ રોજગારી આપે છે સાથે ઉદ્યોગો પણ રોજગારી આપે છે. જે 3.5% જ માત્ર આપણને રોજગારી જે છે એ સરકારમાંથી અને સરકારી રોજગારી હોય છે, બાકી તો જે આડકતરી રોજગારી જેને કહેવાય કોઈ ઉદ્યોગ નાખે તો એ 5-50ને નોકરી આપે, માનો કે કોઈ અહીંયા નેનોની ફેક્ટરી આવી તો એ 5-50ને નોકરી આપે, ઇફકો આવ્યું તો એ 5-50, એટલે જે પ્રકારની જે ઇન્ડસ્ટ્રીઝ આવે એ રોજગારી આપે છે. ને આ વખતે જ લગભગ 10,000 કરતા વધારે નવી રોજગારીનું સર્જન આમના મારફતે થાય છે ને એના કારણે જ હમણાં રેલવેની વાત કરી પણ અમે તો એમ કહીએ છીએ કે પિનથી લઈ અને પ્લેન સુધીના જો સ્પેરપાર્ટ બનાવતું ગુજરાત થયું હોય તો ડ્યુ ટુ વાયબ્રન્ટ સમિટ અને વાયબ્રન્ટ ગ્લોબલ સમિટ. એટલા માટે તો ગ્લોબલ કહીએ છીએ કે વિશ્વમાં ભારતની જે પ્રોડક્ટ છે એ જાય, એટલે કે ઇમ્પોર્ટ જે છે એ ઓછું થાય અને એક્સપોર્ટ વધે
એટલે આત્મનિર્ભર ભારતમાં કોઈએ મુખ્ય ફાળો આપ્યો હોય તો એ વાયબ્રન્ટ ગુજરાતના કારણે છે. ને વાયબ્રન્ટ ગુજરાતના કારણે જે 84 જેટલી કંપનીઓ જે છે એ નવી, જેને કહેવાય સ્ટાર્ટઅપ, એ પણ ગુજરાતમાં આવી છે. બીજા નંબરે મહારાષ્ટ્ર છે, ત્રીજા નંબરે બીજો સ્ટેટ છે. એટલે કહેવાનો મતલબ ઉદ્યોગમાં, વિકાસમાં અને વેપારમાં થી લઈ અને જે રોજગારી આપવામાં છે, ગુજરાત નંબર વન છે. એનું કારણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી, જે તત્કાલીન મુખ્યમંત્રી અહીંયા હતા, એમણે જ્યારથી આ બીજ વાયુ વાયબ્રન્ટનું એના કારણે અને એના પરિણામના ભાગ સ્વરૂપે આજે વિકાસ થયો છે. અને એ વિકાસના કારણે ઇન્ડસ્ટ્રી જો છે એ ધમધમતી થઈ છે. છેવાડાનો વિસ્તાર, દરિયાકાંઠાનો વિસ્તાર હોય તો ત્યાં પણ ઇન્ડસ્ટ્રી જો લાવી અને ત્યાં જમીનોના ભાવ પણ વધી જાય છે અને ખેડૂતોને પણ સારી, જેને કહેવાય કે જમીનોના ભાવ પણ મળે છે અને જે લોકોને રોજગારી મેળવી છે અને રોજગારી પણ મળે છે. મોટા ઉદ્યોગો આવતા જે નાના ઉદ્યોગો છે એ પણ વિકાસ પામે. ચોક્કસથી પરાગભાઈ, તમારી પાસે આ માંગીશ. વાયબ્રન્ટ ગુજરાતની આ 10મી સમિટ યોજાવાની છે ત્યારે ગુજરાતની અંદર ઔદ્યોગિક વાતાવરણની અંદર કેટલો ફેરફાર થશે, શું લાગે છે? દેવલ, આપણે 2003 થી જેમ પ્રફુલભાઈએ વાત કરી કે વાયબ્રન્ટ સમિટની શરૂઆત થઈ અને 2001 માં ભૂકંપ આવ્યો, 2002 માં જ્યારે રાજકીય ઇન્સ્ટેબિલિટી હતી ડ્યુ ટુ ગોધરાકાંડ વગેરે, ત્યાર પછી જે પ્રકારે ગુજરાતનું નામ ખરાબ થયેલું દેશમાં બીજેમાં, અને એટલે એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાનશ્રીએ વાયબ્રન્ટની એક શરૂઆત કરી કે બહારથી બી લોકો આવે, પ્રતિનિધિઓ આવે, કોર્પોરેટ જાયન્ટ્સ આવે અને અમને વિશ્વાસ પડે કે ભાઈ ગુજરાત એક શાંત પ્રદેશ છે અને અહીંયા તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે. આમ ગુજરાત આગળ વધે, વાયબ્રન્ટમાં વધારે ને વધારે કંપનીઓ આવે જેથી કરીને વધારે રોજગાર પેદા થાય, એવું બધા જ ઇચ્છતા હોય, ચાલે પક્ષ હોય કે વિપક્ષ હોય એની સામે કોઈ વાંધો નથી. પરંતુ હમણાં એડિટર સાહેબ કીધું કે ભાઈ તામઝામ આ એક કેવી વસ્તુ છે, આંકડાકીય કિન્નાખોરી થઈ જાય કે મોદી સાહેબની એક આદત એવી છે કે હાથમાં સ્ટેજ ઉપરથી 25 પૈસાનો સિક્કો હાથમાં પકડે ને એને 10 રૂપિયાનો બતાવવાનો હોય તેની પાછળ 100 રૂપિયા ખર્ચી નાખે. ખ્યાલ હું તમને શું કહું છું કે અત્યાર સુધીના વાયબ્રન્ટમાં જે MOU થયા એ લગભગ 100 લાખ કરોડ ઉપરના MOU થયા હશે. તમે 2003, 2005, 2007, 2009, 2013 બધા તમે જુઓ એની સામે રોકાણ કેટલું આવ્યું, તો કે ભાઈ 71,000 યુનિટો જ કાર્યરત થાય, એમાંથી 1/2 બંધ થઈ જાય છે. 71,000 યુનિટમાં તમે 10 ગુણો તેની અંદર તમે 20 વર્ષની અંદર જે MOU કર્યા ને જે વાયબ્રન્ટ કર્યા એની રોજગારી તમે માંડ 15-20 લાખ પણ નથી થતી. કહેવાનો મતલબ એ છે કે વાયબ્રન્ટ કરો એનો વાંધો નથી, પરંતુ એના સાચા આંકડા બહાર પડો. હમણાં જ ગુજરાત વિધાનસભામાં અમારા માનનીય શ્રી શૈલેષભાઈ પરમાર જે અમારા MLA જેનો ઉપનેતા છે વિરોધ પક્ષના, એમણે જે સવાલ પૂછેલો એના સંદર્ભમાં વિધાનસભામાં એવો જવાબ મળ્યો કે 1/8/2021-2022, 31/7/2022, 1/8/2022-31/7/2023 અંદર 9.45 કરોડના જે MOU થયા એની અંદર મૂડીરોકાણ કેટલું આવ્યું? ફક્ત 21,556 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ આવ્યું. 25 સેક્ટર જે હતા એમાંથી ફક્ત 5 જ સેક્ટરની અંદર રોકાણ થયું, બાકીના 25 માંથી 21 સેક્ટરમાં રોકાણ શૂન્ય થયું. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યારે આપણે વાતો કરીએ કે અમે આટલી રોજગારી આપીએ છીએ, આ MOU થયા છે, તો એ આંકડા પણ ખોટા ના થવા જોઈએ. આજની તારીખે દેશની અંદર 8-10% બેકારી છે, ગુજરાતમાં બી એ જ આંકડો પકડીને ચાલુ, કદાચ વધારે હશે તો બી એ હિસાબથી 45 લાખ યુવાનું બેકાર છે આજની તારીખ. ચોક્કસ. સિદ્ધાર્થભાઈ, તમારી પાસે આવવા માંગીશ. વાયબ્રન્ટ સમિટને કારણે રાજ્યના ઔદ્યોગિક વાતાવરણમાં શું ફેરફાર પડ્યો અને ખરેખર તેનાથી વિકાસની અંદર શું ફાળો છે તે જણાવો, વિસ્તૃત જણાવજો. હવે આપણો જે વિકાસ છે ને, તો ગુજરાતની પ્રજા પહેલેથી ખમેરવંતી પ્રજા રહી છે. એટલે કે જ્યારે અંગ્રેજો આવ્યા તો આપણે એ યાદ રાખવું પડશે કે પેલા મુંબઈ નહોતા ગયા, સુરતના બંદરે ઉતર્યા હતા અને મુંબઈની વાટ તો પછી પકડી હતી. અને એનાથી પણ પેલા જઈએ તો આપણા નાનજી કાળીદાસ મહેતા જયારે આફ્રિકા નાયરોબી બંદરે ગયા તો એ પણ ગુજરાતથી જ ગયા હતા. એટલે ઔદ્યોગિક વારસો તો આપણો પહેલેથી જ મજબૂત છે. અને એક સમય પછી આઝાદી પછી કોંગ્રેસની સરકાર આવી તો ત્યાં આપણે GIDC ની સ્થાપના થઈ, કોઓપરેટિવ સોસાયટીની સ્થાપના થઈ, અમૂલની દેન છે તો એ જે તે સમયની સરકારની દેન છે. તો સમયની સાથે 1970, 80, 90 માધવસિંહ સોલંકી સાહેબની સરકાર આવી ત્યારે પણ ગુજરાતનો વિકાસ દર 15-18% હતો. એક સમય આવ્યો પછી હાલની શાસક પક્ષની સરકાર આવી કે ભાજપની સરકાર આવી
તો એમણે વિકાસ નેક્સ્ટ લેવલ ઉપર રહી ગયા, પાયો રચાઈ ગયો હતો અને પાયા ઉપર ઇમારતો આજની સરકારે રચી. અને વાયબ્રન્ટ ગુજરાત એ અપ્રોપ્રિએટ માધ્યમ છે કે ઔદ્યોગિક રોકાણકારો વધે. અને આ કદાચ પ્રથમ ઘટના છે કે વિશ્વમાં અને ભારતમાં ગુજરાત રોલ મોડલ છે એ પ્રસ્થાપિત થયું છે. અને વાયબ્રન્ટ ગુજરાતથી વાયબ્રન્ટ ઇન્ડિયા આપણે G20 સંમેલન જોઈએ જ શક્ય છે. તો આપણે G20 તો આખા ભારતમાં આજે થયું, એવું જો G20 એટલે કે ગુજરાત 20, તો દરેક વાયબ્રન્ટમાં 20-20 દેશના પાર્ટનર તો આવતા જ હતા. એટલે આપણા ગુજરાતીઓ માટે તો બહુ ગર્વની વાત છે કે G20નું સંમેલન સફળ થયું. તો એના પાયામાં ક્યાંક ને ક્યાંક આપણી ગુજરાતની જનતા, ગુજરાતના અધિકારીઓ, ગુજરાતના રાજનેતાઓનો યશસ્વી ફાળો રહ્યો છે. હવે વાત આગળ વધારીએ કે ઔદ્યોગિક વિકાસ આપણા ગુજરાતમાં વાયબ્રન્ટથી કેટલો થયો, તો લોકોનો નજરિયો બદલાયો છે. ગુજરાત એ ઔદ્યોગિક ડેસ્ટિનેશન હતું, પણ હવે વૈશ્વિક ફલક ઉપર આવ્યું છે. અને જ્યારે ટાટા નેનોનો એક કી માઇલસ્ટોન કહેવાય ઓટોમોબાઈલ સેક્ટરમાં, કે પશ્ચિમ બંગાળમાં જે લેબરનું અનરેસ્ટ થયું, હડતાલો પડી, તો વિધિન અ ફ્યુ ડેઝ, અઠવાડિયાની અંદર એકર્સ ઓફ એકર્સ લેન્ડ આપી દેવામાં આવી આપણે. તો ક્વિક ડિસિઝન મેકિંગ એ આપણી ખૂબી છે, અને એ આપણા શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક કુનેહ છે, દૂરંદેશી છે. અને એમના થકી જ વાયબ્રન્ટમાં લોકો કેમ આવે છે એની સફળતાનું મુખ્ય રહસ્ય આ છે કે ગવર્મેન્ટના અધિકારીઓ અને ઉદ્યોગકારો બંને એક મંચ ઉપર આવે છે, અને મુખ્યમંત્રી પણ એક વેપારી પ્રજામાંથી આવે છે, અને આપણા ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત પણ એક ઉદ્યોગ સાહસિક છે. એટલે આ વખતનું વાયબ્રન્ટ તો અનેક ગણી ઊંચાઈ હાંસિલ કરવાનું છે. તો બિઝનેસ કોમ્યુનિટી આમાંથી એ ફાયદો છે કે બીજા રાજ્યોમાં ક્યાંક ને ક્યાંક ખૂણા રાજ્યોમાં રેડ ટેપિઝમ હજી પણ ક્યાંક ને ક્યાંક ચાલે છે, પણ આપણા ગુજરાતમાં વાયબ્રન્ટ થકી રેડ ટેપિઝમ ઓછી થાય છે. અને ઇન્વેસ્ટર ફેસિલિટેશન પોર્ટલ બનાવ્યું છે, સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ, એટલે એક તમે અરજી નાખો તો ઓટોમેટિક બીજા 20 ડિપાર્ટમેન્ટના ઓટોમેટિક ક્લિયરન્સ આવે, અને ડેશબોર્ડ પણ ઓનલાઈન છે, એટલે કે આપણા વેપારીઓને ધક્કા ખાવાની જરૂર નથી રહેતી. એટલા માટે વિદેશના વેપારીઓને ગુજરાત કેમ ગમે છે, તો આ કારણથી ગમે છે. બીજા રાજ્યના ઉદ્યોગ સાહસિકોને ગુજરાત કેમ ગમે છે, તો આ કારણથી ગમે છે. હા, કદાચ 1999માં કદાચ આપણે આઈટીની તક ચૂકી ગયા, અને એ આઈટીનું સેક્ટર બેંગ્લોરમાં સ્થાપિત થયું, પરંતુ ફાઇનાન્શિયલ સેક્ટર પાછું ગિફ્ટ સિટીમાં આવ્યું છે. એટલે આ બધા તાંતણાઓ આપણે કનેક્ટ કરીએ ને, અને આપણું મુદ્રા પોર્ટ જોઈ લો, ભલે પ્રાઇવેટ પોર્ટ હોય, પરંતુ જેએનપીટી મુંબઈનું જેએનપીટી પછી સૌથી વધારે ધમધમતું પોર્ટ હોય ને, તો એ આપણે ગુજરાતનું છે. અને આપણે ગુજરાતના ઉદ્યોગ સાહસિક જુઓ કે આજે ક્યાં પહોંચ્યા છે, તો એ વાયબ્રન્ટ એ ઇકોસિસ્ટમ પૂરી પાડે છે. પરંતુ એની એક ભયસ્થાન એ પણ છે કે વિદેશી કંપનીઓને લાલ જાજમ પાથરીએ એ આવકારદાયક છે, પરંતુ આપણા એમએસએમઈ આમાં ભૂલાવા ના જોઈએ. કારણ કે એમએસએમઈ ક્યાંક ને ક્યાંક આ મોંઘવારીના લીધે હજી પીસાઈ રહ્યો છે. પણ બીજી પોઝિટિવ બાજુ એ છે કે એમએનસી કંપનીઓ આવશે, જાપાનની કંપની આવશે, અમેરિકાની આવશે, કેનેડાનું હમણાં થોડા સંબંધો ખટપટ થઈ છે, પરંતુ બોમ્બાર્ડિયર જે બુલેટ આપણે મેટ્રોના ડબ્બા બને છે, તો એ બોમ્બાર્ડિયર બનાવે છે, અને એ આપણે વડોદરા આગળ છે. તો એ પણ આપણે સમજવું પડશે કે આનાથી આપણને કેટલો બધો ફાયદો થઈ રહ્યો છે. આખું નાખું જાપાન અહીંયા સ્થાપિત થયું છે, એટલે જાપાન જેવી ટેકનોલોજી અહીંયા આપણે ગુજરાતમાં આવે, ભારતમાં આવે, તો એ નરેન્દ્ર મોદી સાહેબે જ આ સિદ્ધ કરી શક્યું છે. પહેલા આપણે ઇમ્પોર્ટ કરતા હતા, આયાત કરતા હતા, અને આજે આપણે એક્સપોર્ટ કરીએ છીએ. ડિફેન્સ હબ સુરતના હજીરા ખાતે આવી રહ્યું છે. તો પબ્લિક પ્રાઇવેટ જે પાર્ટનરશિપ છે, તો વાયબ્રન્ટના મોડ થકી જ થાય છે. 30-40-50 દેશના લોકો જ્યારે આપણું ભારત અને ગુજરાત જોવે છે, તો એનો વિશ્વમાં જ્યારે જે નજારો આપણે જોઈએ ને, તો એનું પ્રતિનિધિત્વ આખું અલગ હોય છે. ચોક્કસથી. શૈલેષભાઈ, તમારી પાસે આ માંગીશ, ઔદ્યોગિક વિકાસના પગલે રોજગારી વધી છે, શું આ વસ્તુ સાચી છે અને તમને શું લાગે છે? હા, રોજગારીનું માધ્યમ એગ્રીકલ્ચરની સાથે ઉદ્યોગ પણ છે, અને ઉદ્યોગ સાથે જે રીતે વાર્તાલાપ કરી, અને આપણે કેમ ભાઈ કંઈ આપણા સમાજનું કામ હોય તો બીજા સમાજ સાથે વાર્તાલાપ કરી અને સુમેળ કરીને કરીએ છીએ, એમ વાર્તાલાપ કરવા માટે સરકાર આપણી વચ્ચે આવી. જ્યારે ડુંગળી બટેટાનો પ્રોબ્લેમ થયો હતો કે એના ભાવ ઘટી ગયા હતા, ત્યારે નાફેડને આપણે લાવ્યા હતા કે એ કોઓપરેટિવ સંસ્થા છે, એ ઇતિહાસમાં ક્યારેય આવી નથી, પણ નાફેડે જે રીતે ખરીદી શરૂ કરી એટલે આપોઆપ એના ભાવ વધી ગયા હતા. એ એટલે હું એનો દાખલો એટલા માટે આપું છું કે સરકાર જેમાં આવે અને સરકાર જ્યારે એને હસ્તક્ષેપ કરે અને એમઓયુ જે થાય છે એ સરકાર દ્વારા થાય છે,
ગુજરાત સરકાર દ્વારા થાય છે અને ગુજરાતને ડેવલપ મોડલ અને વિકાસનું મોડલ એટલા માટે જ કહેવામાં આવે છે કે અહીંયા ઉદ્યોગ સાહસિકો, હું પણ સ્વીકારું છું કે ગુજરાતીઓ છે એ ઉદ્યોગ સાહસિકો જ છે, એ વેપારમાં પણ જોરદાર છે, એ ભૂતકાળની વાત પણ હમણાં ભાઈએ કરી એ અર્થશાસ્ત્રીએ, અને એ વાત પણ સાચી છે કે ગુજરાતમાં ખમીર છે પણ એ ખમીરને હનુમાન દાદામાં ત્યાં દરિયો ઠેકવાની જે છે એનામાં કુને હતી, પણ એને ઉજાગર કરવામાં એને કહ્યું કે ભાઈ તમારામાં આ તાકાત છે, એ તાકાતને ઉજાગર કરી પછી એ લંકામાં ગયા છે. એ જ રીતે આ ઉદ્યોગ સાહસિકો છે એમને પણ સરકાર પીઠબળ આપે છે અને સરકાર કહે છે કે તમે આ કરી શકો છો. વિદેશમાંથી પણ અહીંયા ઉદ્યોગો આવે છે અને દેશને આ દેશ છે એને વિશ્વમાં વિશ્વાસનું જે કોઈ સ્વરૂપ આપ્યું આખા દેશ વિશ્વમાં તો એ ગુજરાતે આપ્યું છે કે આજે ભારત દેશ ઉપર બધાને વિશ્વાસ છે અને ભારત દેશમાં બધા રોકાણ કરવા માંગે છે. એનું કારણ એ છે કે ભારત દેશ આત્મનિર્ભર બની રહ્યો છે અને ભારત દેશમાં જ્યારથી 2014 પછી નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે કમાન સંભાળી અને પછી જે રીતે વિકાસ થયો છે આપણે સૌ કોઈ જાણીએ છીએ. અને હવે તો વાયબ્રન્ટ જે છે ને બેનજી એ વાયબ્રન્ટ જિલ્લા કક્ષાએ જવાનો છે અને એની શરૂઆત રાજકોટ કલેક્ટર શ્રીએ કરી દીધી છે અને રાજકોટમાં પણ આપણે જિલ્લા કક્ષાએ કેટલા ઉદ્યોગો છે એની પણ જાણકારી મેળવી લીધી છે. આના કારણે ઉદ્યોગ સાહસિકો છે એ પણ વધારે ને વધારે આગળ આવે છે. મારે એક જ મિનિટની વાત કરવી છે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા હોય કે સ્ટેન્ડઅપ ઇન્ડિયા હોય, મેક ઇન ઇન્ડિયા હોય કે મેડ ઇન ઇન્ડિયા હોય, આ તમામ બાબતો પણ ઉદ્યોગ સાથે સંકળાયેલી છે. આના કારણે પણ આપણે વિદેશી ઉંડિયામણ, વિદેશમાં જ્યારથી આપણો બિઝનેસ આપણા યુવાનો ચાલુ કરશે એટલે વિદેશી ઉંડિયામણની આવક થશે અને વિદેશી ઉંડિયામણ આવે એટલે આત્મનિર્ભર ભારત થવામાં અને ભારતને વિશ્વગુરુ બનવા માટે મદદ મળી રહી છે. અને આ એમએસએમઈ સેક્ટરની હમણાં વાત કરતા હતા તો 1,360 કરોડ ટોટલ કર્યું છે. ચોક્કસથી પરાગભાઈ તમારી પાસે પણ આ જ પ્રશ્ન લઈને આવવા માંગીશ કે ઔદ્યોગિક વિકાસના પગલે રોજગારી વધી છે કરીને ખાસ કરીને જે આપણા રાજ્યના લોકો છે એમના માટે. મેં મારા અગાઉના વક્તવ્યમાં બી કીધું કે જે પ્રકારે એમઓયુ થયા છે આ 9 કે 10 વાઇબ્રન્ટની અંદર અને જે પ્રકારે સરકાર પોતે એમઓયુના આંકડાઓનો દાવો કરે છે ઇન્વેસ્ટમેન્ટના, એની સામે હકીકતથી કેટલું ઇન્વેસ્ટમેન્ટ થયું છે અને એને જોબ સાથે જોડવામાં આવે તો એ જોબ્સ લગભગ 20 વર્ષની અંદર 7 લાખથી વધારે થતી નથી. આઈ એમ સોરી ટુ સે. બીજી વસ્તુ કે આપણે સિદ્ધાર્થભાઈએ બી કીધું હતું માંથી પૂરા જ કાઢવા છે, સારી વાત છે. પણ તમે તમારે આ પાસિકો બને છે સ્ટાર્ટઅપમાં પણ ભારતમાં ગુજરાત આગળ છે. શૈલેષભાઈ સાંભળી લઈએ, શૈલેષભાઈ સમયનો અભાવ છે. શૈલેષભાઈ આંકડાઓ આપો 775 કરોડ તમે ખોટે નહીં, સારી વાત કરો અમારી કે 1900. શૈલેષભાઈ સમયનો અભાવ છે એટલે સાંભળી લઈએ. આજે પણ ઉદારીકરણની વાત થઈ કે ભાઈ ઇન્વેસ્ટમેન્ટ થયું, પણ એની શરૂઆત કોને કરી? 1999માં નરસિંહ રાવની સરકારમાં ઉદારીકરણની શરૂઆત થઈ ત્યારે તમે આ બધું ભાળો છો ભાઈ, એમ નથી થયું. આવું એ વખતે ડોક્ટર મનમોહનસિંહ હતા અને એ વખતે શરૂઆત થઈ ગયેલી. ચીમનભાઈ પટેલની સરકાર હતી, એ પોતે જનરલ મોટર્સનું હાલોલમાં પ્લાન્ટ લાવ્યા હતા, તે અત્યારે ત્યાં ચાઇનીઝ કંપની એમજી હેક્ટર બનાવે છે. અને જે તમે ટાટા નેનોની વાત કરો છો, ટાટા નેનોમાં અત્યારે 2 ગાડી પણ બનતી નથી. ટાટા નેનો તો 33,000 કરોડનું તમારું કૌભાંડ છે. શરૂઆત કરી ત્યારે નેનોનો જમાનો હતો. 33,000 કરોડનું તમારું કૌભાંડ છે. ટાટાને કોણે બોલાવ્યા? ફોર્ડનો પ્લાન્ટ કોણે બોલાવ્યા? ફોર્ડનો પ્લાન્ટ પણ તમારો બંધ થઈ ગયો છે. ફક્ત એક જો કેટલા આવ્યા જોવાનું જામની સરકાર છે. મેં પહેલા પણ કીધું નાની તમારે નેગેટિવ જ વાત કરવી છે તો કોઈ મતલબ પોઝિટિવ બી વાત કરીને કે ભાઈ આ લોકોને તમે લાવો ને, પોઝિટિવ રીતે લાવો ને વસ્તુ તો લોકોને પોઝિટિવ રીતે રોજગારી બને. તમે તો 100 લાખ પણ દેશનો ભાગ છે કે નહીં? 100 લાખ કરોડ આયા કે નહીં? શૈલેષભાઈ રાજસ્થાન ઉપર એક્ઝામ્પલ હવે વાયરલ ગુજરાત પર રહી છે. 100 લાખ કરોડ આયા કે નહીં? તમે એમ બોલ્યા કે નહીં? ચોક્કસી સમયનો અભાવ છે બંનેને રોકવા માંગે. 1% બી જો 1% બી રોકવા માંગે સરકાર. તો આજે આ છોકરાઓને સરકાર કાગળ આવડે છે ભાઈ. શૈલેષભાઈ પરાગભાઈ બંનેને રોકવા માંગીશ. શૈલેષભાઈ પરાગભાઈ લોકો અહીંયા જલસા કરીને જતા. ચોક્કસથી પરાગભાઈ રોકવા માંગીશ, સમય નો અભાવ છે. ચોક્કસથી સર સમાપન ની અંદર શું કહેશો? દેવલ, આજની આપણી જે ડિબેટ છે ને એ ઘણી જ સારી અને રસપ્રદ રહી છે અને આંકડાકીય વિગતો સાથે સિદ્ધાર્થભાઈ આપણી સાથે છે એટલે એને કારણે
એક નક્કર રીતે આખી એક આપણો ડિબેટ થઈ છે અને લોકોની અંદર પણ આજે છે ને ઔદ્યોગિક વિકાસ છે નરી આંખે પણ દેખાઈ રહ્યો છે, જે નરેન્દ્રભાઈની જે દીર્ઘદ્રષ્ટિ છે એનું પરિણામ ચોક્કસપણે આવી રહ્યું છે. શૈલેષભાઈ જે કહ્યું કે આત્મનિર્ભર જે ભારત બનાવવાની વાત છે એની શરૂઆત છે એ અહીંથી થાય છે, એ બહુ મોટી વાત છે. અને રોજગારી જ્યારે ઉદ્યોગો શરૂ થાય ત્યારે એના પગલે રોજગારી તો વધતી જ હોય છે, પરંતુ જે પરાગભાઈની વાત છે એ એક વાત સાથે ચોક્કસપણે સહમત થવું જોઈએ કે ભાઈ જે આંકડાકીય વિગતો હોય, જે MOU થાય, કેટલા MOU સક્સેસ થયા, કેટલે નવો ઔદ્યોગિક વિકાસ થયો અને કેટલાને રોજગારી મળી, એ પારદર્શક રીતે જાહેર થવા જોઈએ, તો ચોક્કસપણે લોકોને છે વધુ માહિતી મળે અને ચોક્કસ માહિતી મળે, સાચી માહિતી મળે. પરંતુ જે ઔદ્યોગિક વિકાસ ગુજરાતનો જે હરણફાળ ભરી છે એમાં વાઇબ્રન્ટ ગુજરાત સમિટ જે છે, હવે તો ગ્લોબલ કહેવાય છે, જે ગ્લોબલ સમિટ, કારણ કે જુદા જુદા દેશોના પ્રતિનિધિઓ પણ હાજર રહે છે અને એ જે રીતે ઉદ્યોગોની, માની લો કે ઉદ્યોગો ઓછા આવે છે પરંતુ એ ઉદ્યોગો કરતાય ત્યાં 3 દિવસ જે દરમિયાન જે વાતાવરણ ક્રિએટ થાય છે એ જે આપણા યુવાનો છે એને બહુ જ મોટું પ્રોત્સાહનનું ભાથું પૂરું પાડે છે, એને પોતાને એક ઔદ્યોગિક ક્ષેત્રમાં કૂદી પડવા માટેનું એક પ્રોત્સાહન પૂરું પાડે છે. કારણ કે સિદ્ધાર્થભાઈ પહેલાં જ કહ્યું કે આપણું રાજ્ય છે મૂળભૂત રીતે ઔદ્યોગિક અને વેપારી રાજ્ય છે, એમણે આખી જે આપણો ઔદ્યોગિક વિકાસ જે રીતે થયો ગુજરાતમાં એના ઇતિહાસની રૂપરેખા છેક પહેલેથી આફ્રિકા આપણા જે વેપારીઓ ગયા અને અહીંયા જે રીતે મિલોની સ્થાપના થઈ, જ્યારે પહેલી મિલ સ્થપાઈ ત્યારે ધોલેરા બંદરે એની મશીનરી ઉતરી હતી અને બળદગાડાની અંદર એને લાવ્યા હતા અને પહેલી મિલ સ્થપાઈ હતી અને પછી અમદાવાદ છે માન્ચેસ્ટર થઈ ગયું હતું. એટલે તમામ સરકારોમાં વિકાસ તો થતો જ રહે છે પરંતુ વાઇબ્રન્ટના કારણે ચોક્કસપણે એક બહુ જ મોટું પ્રોત્સાહક વાતાવરણ ખડું થયું છે. ચોક્કસ છે સર, તમામ મહાનુભાવ જોડાયા ચર્ચાની અંદર, તે બદલ આભાર. આજે જે વિષય પર ચર્ચા થઈ તે હતું કે ગુજરાતની અંદર જે વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહ્યું છે તે મુદ્દે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે ગુજરાતની અંદર જે વાઇબ્રન્ટ સમિટ થાય છે તેને કારણોસર જ ગુજરાતને ક્યાંક ને ક્યાંક વિશ્વ ફલક ઉપર સ્થાન મળ્યું છે અને વિશ્વની અંદર વિશ્વના ઉદ્યોગકારો ગુજરાતની અંદર આવતા થયા છે, ગુજરાતના લોકોને રોજગારી મળી રહી છે. સીધો સંવાદમાં બસ આટલું જ. નમસ્કાર.